હવે સમાચાર વિસ્તારથી. નેત્રંગના ભાંગોરી ગામની આદિવાસી યુવતીએ રાજસ્થાનના રણુજામાં જળ સમાધિ લીધી હતી. ભરૂચ નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં આવેલ નેત્રંગ તાલુકાના ભાંગોરી ગામના રહીશ છોટુભાઈ વસાવાને બે દીકરી સગુણાબેન અને સરલાબેન, દીકરો સહદેવ. આદિવાસી પરિવારની આર્થિક પરિસ્થિતિ નાદુરસ્ત હોવાને ખેતીકામ કરી ઘરગુજરાન ચલાવતા હતા અને ઘરના તમામ સભ્યો રણુજા રામપીર ભગવાનના ભક્તો હોવાથી રાજસ્થાનના રણુજા ખાતે દર્શનાર્થે અવર જવર કરતી હતી, જેમાં છોટુભાઈ વસાવાની દીકરી સગુણાબેન રણુજા રામાપીરના ભક્તિના રંગમાં રંગાઈ ગઈ હતી અને થોડા દિવસો પહેલા જ ભાંગોરી નેત્રંગ ગામના 50 થી વધુ ભક્તો રાજસ્થાનના રણુજાના રામાપીરના દર્શને ગયા હતા. ત્યાં તે પણ હોશે હોશે ગઈ હતી અને જ્યાં ભક્તિમાં લીન થઈને રણુજા રામાપીરના પરચા વાવડીમાં સવાર થઈને સમયે એકાએક જળ સમાધિ લઈ લેતા સાથે ગયેલા અન્ય દર્શનાર્થીઓને માલુમ પડતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારબાદ પોલીસે જરૂરી કાર્યવાહી કરીને મૃતક યુવતીના પાર્થિવ દેહને નેત્રંગના ભાંગોરી ગામે લાવવામાં આવ્યો હતો અને ઢોલ નગારાના વાજિંત્રા અને અભિલ ગુલાલ સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને ગામના સરપંચ નવજીભાઈ વસાવાના ખેતરમાં યુવતીને જળ સમાધિમાં સમાવી ત્યાં દિવ્ય ભવ્ય મંદિરના નિર્માણ કરવામાં આવે તેવું સંવાદમાં જણાવ્યું હતું. હાલમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. જાણવા મળ્યું છે કે જેમાં સાથે ગયેલા દર્શનાર્થીઓ અને યુવતીના માતા પિતા સહિત પરિવારના સભ્યોએ સંવાદમાં જણાવ્યું હતું કે સગુણાબેને ભગવાન રામાપીરના ભક્તિમાં લીન થઈને જળ સમાધિ લીધી છે, જે ભગવાનના દ્વારે ગઈ છે, જેની યાદમાં આવનાર સમયમાં ભજન કીર્તન અને ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવશે. નામ પ્રતાપભાઈ નવજીભાઈ વસાવા. હું ભાંગોરી ગામનો રહેવાસી છું ને અમારી ગામની અંદરથી ને નેત્રંગને ગ્રુપ મળીને દર વર્ષે બધા ભેગા મળીને રણુજા જઈએ છીએ. એવી જ રીતના આ વખતે બી અમે રણુજા બધા ભેગા મળીને ગયેલા. તેમાં એક અચંબિત અમારે ઘટના જોવા મળી, જેમાં એવું થયું કે અમારી ગામની જ છોકરી છોટુભાઈ ફતેસિંહભાઈ વસાવાની પુત્રી, જેઓ ત્યાં રણુજા ગામે વાવની અંદર દર્શન કરવા જતા એમને અચાનક એવો આભાસ થયો અને કોઈ સવારને વહેલી સવારે એવો અચાનક એકલા જય બાબારી કરતા જઈને વાવમાં કૂદકો મારીને ત્યાં જળ સમાધિ લીધેલી છે. ને એ અમને દુઃખ પણ થયું ને અમને એની ખુશી પણ મળી. ને જેવી જ રીતે અમે બધા આ જે ઘટના બની એને અમે રામાપીરની એક આશીર્વાદ સમજી ને જળ સમાધિ લઈ લીધી એવું સમજીને અમે ગામના લોકો બધા ભેગા મળીને અમારા ભાંગોરી ગામની અંદર જ્યાં અમારું ખેતર આવેલું છે ત્યાં લઈ જઈને અમે સૌ ગામજનો ભેગા મળીને એમનો આપણે સમાધિ લીધેલ છે ને જ્યાં અમે એક મંદિર બનાવવાના છે ને એક પ્રોગ્રામ બીજે બહુ મોટું આયોજન કરવાના છે, જે બદલ આ હું વ્યક્તવ્ય આપી રહેલો છું. તો આવ સૌને આવવાની અમારી આગ્રહ.